ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન્સ. સાઉથ ઇન્ડિયન વાનગી એટલે કે ઇડલી, ઢોસા તો તમે બધા લેતા જશો. તો તેની સાથે સંભાર પણ આપણે બનાવીએ છીએ. એટલે કે આજે સંભાર નહીં પણ સંભારનો મસાલો બનાવવાની રીત દેખાડીશ. જનરલી સંભારનો મસાલો આપણે બહારથી લેતા હોઈએ છીએ, પણ આજે આ મારી રીત જોઈ અને તમે ઘરે જરૂરથી બનાવજો. તો ચાલો જોઈ. સંભારનો મસાલો બનાવવા માટે મેં અહીંયા 1 કપ ચણાની દાળ લીધી છે. 1 કપ ચણાની દાળની સામે અડધો કપ તુવેરની દાળ અને 5 કપ અડદની દાળ લીધી છે. આ પરફેક્ટ માપ સાથે તમે સંભારનો મસાલો બનાવશો તો તમારો સંભારનો મસાલો ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આ દાળને આપણે થોડીક વાર શેકી લેવાની છે અને દાળ થોડીક શેકાઈ જાય ત્યારબાદ આપણે જે ચણાની દાળનું માપ લીધું હતું તેટલું જ આપણે આખા સૂકા ધાણા લેવાના છે અને તે સૂકા ધાણા થોડા શેકાઈ જાય ત્યારબાદ તેમાં 15થી 20 દાણા મરીના નાખવા અને મરી પણ થોડાક શેકાય પછી તેમાં 5થી 7 લવિંગ નાખવા. હવે આ બધું બરાબર આપણે શેકી લેવાનું છે. હવે આપણા દાળ અને ધાણા શેકાઈ ગયા છે. તેમાં આપણે 3થી 4 ડાળી લીમડાના પાનની નાખશું અને 50 ગ્રામ જેટલા સૂકા મરચાં લેશું. હવે આ લીમડાના પાન અને સૂકા મરચાંને આપણે ખૂબ જ ધીરા તાપે 3થી 4 મિનિટ જ શેકવાના છે. હવે આપણો મસાલો શેકાઈ ગયો છે. જો તમે તેને વધારે શેકશો તો આપણો જે સંભારનો મસાલો છે એ થોડો કાળો થઈ જશે, એટલે મરચાં શેકવામાં ખૂબ જ ધ્યાન રાખવું. હવે આપણે ગેસ બંધ કરી અને તેને ઠંડુ થવા દઈશું. ઠંડુ થવા દેવા માટે આપણે તેને એક થાળીમાં કાઢી લેવાનું છે અને ખૂબ જ ઠંડુ થાય પછી જ તેને ગ્રાઇન્ડ કરવાનું છે. હવે આ ઠંડુ થઈ ગયા બાદ તેને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને તેને ક્રશ કરી અને પાવડર રેડી કરશું. આપણો પાવડર રેડી થઈ ગયો છે. હવે તેને આપણે પહેલે એક બાઉલમાં કાઢી લેવો અને તે ઠંડો થાય પછી જ તેને એરટાઇટ બરણીમાં ભરી અને સંભાર માટે યુઝ કરો. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો તીખો તમતમતો ચટાકેદાર ટેસ્ટી એવો સંભારનો મસાલો. તમે પણ આ જ રીતે સંભારનો મસાલો ઘરે બનાવી અને ઇડલી ઢોસા સાથે સંભારનો સ્વાદ માણજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.